हेलो फ्रेंड्स, केम छो? मारी चेनल एचएनएस फूड स्टेशन में तमारू स्वागत है। आज आपणे एकदम चटाकेदार अने बधाने खूब ज भावे तेवी काठियावाड़ी वघारेली खीचड़ी बनावीशुं। तो चालो तेने बनाववानी शरूआत करीए। काठियावाड़ी वघारेली खीचड़ी बनाववा माटे सौथी पहेला एक बाउल में अर्धो कप फोतरावाड़ी मगनी दाळ अने अर्धो कप खीचड़िया चोखा लई आ मग अने चोखाने मिक्स करीने तेने चोखा पाणी वडे सरसथी 3 થી 4 वखत धोई लेशुं, जेथी करीने तेमां कोई पण इम्प्योरिटीज होय ते નીકળી જાય। અને ઘણીવાર મગની દાળ બોરિક પાવડરવાળી હોય છે, એટલે તેને સરસથી ધોવી ખૂબ જ જરૂરી છે। જો મગની દાળ સરસ રીતે ધોવાણી ના હોય તો જ્યારે આપણે ખીચડી બનાવીએ ત્યારે તેના અમુક ભાગમાં કાળા ટપકા દેખાય છે। તે બોરિક પાવડરના લીધે જ દેખાય છે। દાળ ચોખા સરસથી ધોવાઈ જાય ત્યાર પછી ખીચડીના વઘાર માટે એક કુકરમાં 1.5 થી 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું। તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ટીસ્પૂન રાઈ અને અડધી ટીસ્પૂન આખું જીરું ઉમેરીશું। રાઈ ફૂટી જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ અને ત્યાર પછી તેમાં બધા જ ખડા મસાલા એટલે કે 8 થી 10 મીઠા લીમડાના પાન, નાનો તજનો કટકો, 1 બાદિયાનું ફૂલ અને 2 લાલ સૂકા મરચાં ઉમેરીને તેને એકાદ મિનિટ માટે સાતળી લેશું। एकाद मिनिट जेवुं बधा खड़ा मसाला संतळाय एटले तेमां एक झीणी समारेली डુંગળી उमेरीशुं अने तेने सरस रीते मिक्स करीने डુંગળીને पकावीशुं। डુંગળી संतळाय त्यां सुधीमां जो हजी सुधी तमे मारी चेनलने सब्सक्राइब नथी करी तो नीचे आपेला सब्सक्राइब बटन पर प्रेस करो अने बाजुना बेल आइकन पर क्लिक करो, जेथी तमने मारा नवा नवा विडियोनुं नोटिफिकेशन मळतुं रहे। હવે જોઈ શકાય છે કે ડુંગળી ગોલ્ડન બ્રાઉન કલર જેવી થવા લાગી છે, તો હવે તેમાં 2 ઝીણા સમારેલા લીલા મરચાં અને 1 ટીસ્પૂન જેટલું ખમણેલું આદું ઉમેરીને તેને સરસથી મિક્સ કરીને અડધાથી 1 મિનિટ માટે સાતળી લેશું। ત્યાર પછી હવે તેમાં 1 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીને તેમાં બધા જ વેજીટેબલ્સ જેમ કે 2 ટેબલસ્પૂન લીલા વટાણા, 2 ટેબલસ્પૂન મગફળીના બીયા, 1/4 કપ ઝીણા સમારેલા ગાજર અને 1/4 કપ ઝીણા સમારેલા બટેટા ઉમેરીશું અને હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું। બધી વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં બધા જ મસાલા એટલે કે 1 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો અને 1 ટેબલસ્પૂન ખાંડ ઉમેરીને બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લેશું અને તેને એકાદ મિનિટ માટે પકાવીશું। અને ત્યાર પછી તેમાં ધોઈને સાફ કરેલા દાળ ચોખા ઉમેરીને તેને પણ સરસ રીતે મિક્સ કરી લેશું। દાળ ચોખા સરસથી મિક્સ થઈ જાય એટલે તેમાં 4 કપ જેટલું પાણી ઉમેરીને તેને પણ ચમચા વડે સરસથી હલાવીને મિક્સ કરી લેશું અને હવે લાસ્ટમાં અડધા લીંબુનો રસ ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લઈ પાણીને સરસથી ઉકળવા દેશું। અહીંયા આપણે ટોટલ 1 કપ દાળ ચોખા લીધા હતા તો તેની સામે 4 કપ પાણી ઉમેર્યું છે, એટલે કે તમે જેટલા દાળ ચોખા લીધા હોય તેનું 4 ગણું પાણી ઉમેરવાનું છે। હવે અહીંયા જોઈ શકાય છે કે પાણી સરસથી ઉકળવા લાગ્યું છે, તો તેને ચમચા વડે એકવાર સરસથી હલાવી દઈ ગેસની ફ્લેમ સ્લો કરી દેશું। ગેસની ફ્લેમ સ્લો કર્યા પછી પાણી થોડું ઉકળવાનું ઓછું થાય એટલે કુકરનું ઢાંકણ લઈ હાથ વડે સીટીને થોડી ઊંચી કરી કુકરના ઢાંકણાને પ્રેસ કરીને ઢાંકણ બંધ કરી દેશું અને ત્યાર પછી ગેસની ફૂલ ફ્લેમ ઉપર 1 વિસલ અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર 2 વિસલ થાય ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરીને કુકરમાંથી પ્રેશર નીકળવા દેશું। ટોટલ 3 વિસલ થયા પછી મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી હતી અને હવે કુકરમાંથી બધું પ્રેશર નીકળી ગયું છે, તો હવે કુકરનું ઢાંકણ ખોલીને ખીચડીને ચમચા વડે હલાવીને જોઈએ તો જોઈ શકાય છે કે ખીચડી સરસ રીતે કૂક થઈ ગઈ છે।
તો હવે તેમાં તમારા સ્વાદ પ્રમાણે ઝીણી સમારેલી ધાણા ભાજી અને 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલું ઘી ઉમેરીને ખીચડીમાં સરસ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે પાછળથી ઘી ઉમેરીને ખીચડીમાં મિક્સ કરવાથી ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, એટલે આ ઘી ઉમેરવાના સ્ટેપને ક્યારેય પણ સ્કીપ ના કરવો. હવે આપણી આ કાઠિયાવાડી વઘારેલી ખીચડી તૈયાર છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ કાઠિયાવાડી વઘારેલી ખીચડીને સર્વિંગ પ્લેટમાં લઈને ઉપરથી ધાણા ભાજી અને ડુંગળીથી ગાર્નિશ કરીને દહીં પાપડ સાથે સર્વ કરીએ. કેટલી મસ્ત કલરફુલ આ ખીચડી દેખાય છે કે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. તો તમે પણ આ કાઠિયાવાડી વઘારેલી ખીચડી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ.